હેલો ફ્રેન્ડ્સ, બીઝી પ્રેસ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવતા શીખીશું ડ્રાયફ્રૂટ ચોકલેટ બ્રાઉનીઝ. નાના બાળકોથી માંડીને મોટા સુધી સૌને આ બ્રાઉનીઝ ખૂબ જ ભાવે છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. બીઝી પ્રિન્સ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરો જેથી અમારા નવા વિડીયોની અપડેટ્સ આપને સૌથી પહેલા મળે. ચોકલેટ બ્રાઉની બનાવવા માટે આપણને કયા ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈએ છે એ અહીંયા લખેલું છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં બી મેન્શન કરેલું છે. પહેલાં આપણે લઈશું હાઇડ એન્ડ સીક અને પાર્લે જી બિસ્કિટનું એક પેકેટ, ઇનો, ચોકલેટ જેમ્સ, કોકો પાવડર, બદામ, પિસ્તા અને કાજુ. 1 થી 2 બાઉલ ગરમ કરેલું દૂધ. પાર્લે જી બિસ્કિટને આપણે ક્રશ કરીને પાવડર બનાવી લઈશું. હાઇડ એન્ડ સીક બિસ્કિટને બી પાવડર બનાવી લઈશું. દળેલી સાકર લઈશું. ડ્રાયફ્રૂટ્સના આપણે ટુકડા કરી લઈશું. સૌપ્રથમ એક મોટા બાઉલમાં આપણે હાઇડ એન્ડ સીકનો ભૂકો લઈ લઈશું. પાર્લેજીનો પાવડર બી એમાં એડ કરી દઈશું. હવે થોડું થોડું દૂધ ઉમેરીને મિક્સરને હલાવતા રહીશું જેથી કરીને તે બહુ જાડું બી ના થઈ જાય અને બહુ પાતળું બી ના રહી જાય. જ્યાં સુધી પ્રોપર મિક્સર તૈયાર ના થઈ જાય ત્યાં સુધી આપણે દૂધ ઉમેરીને એને પ્રોપરલી બનાવવાનો ટ્રાય કરીશું. મિક્સરને પ્રોપર હલાવી લીધા પછી તેની અંદર દળેલી સાકર ઉમેરીશું અને એને પ્રોપરલી હલાવતા રહીશું. એની અંદર કોકો પાવડર નાખીશું જેથી કરીને થોડો ચોકલેટ જેવો ટેસ્ટ આવે. મિક્સરની અંદર આપણે ઈનો ઉમેરીશું જેથી કરીને આપણી બ્રાઉની સ્પોન્જી બને. પ્રોપરલી એને હલાવતા રહીશું. જરૂર પ્રમાણે દૂધ ઉમેરીને આપણે મિક્સરને પ્રોપરલી બનાવી લઈશું. આપણે જોઈ શકીએ છીએ કે હવે આપણું મિશ્રણ મસ્ત રીતના તૈયાર થઈ ગયું છે. હવે આ મિશ્રણને આપણે એક મોલ્ડમાં નીકાળવાનું છે. તે માટે સૌપ્રથમ આપણે મોલ્ડને ઘી અથવા તેલથી ગ્રીસ કરી લઈશું જેથી કરીને બ્રાઉનીઝ જ્યારે આપણે ઉખાડવા જઈએ ત્યારે તેની અંદર ચોંટી ના જાય. તૈયાર કરેલા મિક્સરને આપણે મોલ્ડની અંદર બરાબર સેટ કરી દઈશું. તમે તમારી જરૂર પ્રમાણે કોઈ બી પ્રકારનો મોલ્ડ યુઝ કરી શકો છો. આ મોલ્ડમાં આપણે ગાર્નિશિંગ માટે કેડબરીઝ નાખીશું ઉપરથી. ટુકડા કરેલા ડ્રાય ફ્રૂટ્સ બી ઉમેરીશું અને જેમ્સ બી જો નાખવી હોય તો આપણે નાખી શકીએ છીએ. કાજુના ટુકડા ભભરાવી લઈશું. સ્લાઇસ કરેલી બદામ અને પિસ્તાના ટુકડાથી આપણે આપણી બ્રાઉનીઝને ગાર્નિશ કરી લઈશું. હવે આપણે ઇડલીના કુકરમાં નીચે સ્ટેન્ડ મૂકી દઈશું ને એની ઉપર આપણું મોલ્ડ રાખી લઈશું. હવે આ કુકરને ઢાંકી દઈશું અને 30 થી 35 મિનિટ સુધી સ્લો ફ્લેમ પર એને બેક થવા દઈશું. વચ્ચે વચ્ચે આપણે ચેક કરતા રહીશું કે આપણી બ્રાઉનીઝ સરખી રીતના બેક થઈ રહી છે કે નહીં અને 30 થી 35 મિનિટ પછી એને આપણે કાઢી લઈશું.
અડધો કલાક થઈ ગયો છે. આપણે ગેસને ઓફ કરી લઈશું અને માઉલ્ડને સાઈડમાં બહાર નીકાળી લઈશું. હવે આ માઉલ્ડ મેં 10થી 15 મિનિટ સુધી રૂમ ટેમ્પરેચર પર ઠંડુ થવા દઈશું અને ઠંડુ થઈ ગયા બાદ આપણે એ બ્રાઉનીઝ અંદરથી નીકાળી લઈશું. તો તૈયાર છે આપણી ડિલિશિયસ માઉથ વોટરિંગ ચોકલેટ ડ્રાયફ્રૂટ બ્રાઉનીઝ. તૈયાર થયેલી બ્રાઉનીઝને આપણે સર્વ કરી લઈશું. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો બેઝી પ્રિન્સ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને ક્લિક કરો જેથી તમારા નવા વિડીયોઝની અપડેટ આપને મળતી રહે.